આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. તમારે બીજા કોઈ પણ જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ લેવી હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલના તમામ વિડીયો આવશે, તો આ વિડીયો પૂરો જોવાનો છે. આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. સોનાલિકા વર્લ્ડ ટ્રેક 60 ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. નવા મોડેલનું ટ્રેક્ટર છે. 2021ના મોડેલનું ટ્રેક્ટર છે. આખું શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. ઓછું ચાલેલું અને સાચવેલું ટ્રેક્ટર છે. કેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ કટમાં ટ્રેક્ટર જોવા મળશે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. 2021નું મોડેલ. ટાયર તમને 70% જેવા, 60 થી 70% જેવા ટાયર જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ પણ આ ટ્રેક્ટરની અંદર જોવા મળશે અને સાથે ફેન પણ જોવા મળશે. સીટ છત્રી સારા કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો 7 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે કમલેશભાઈ દ્વારા. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી, ગામ તમને ગવાણા ગામે જોવા મળશે. વિડીયોની નીચે ટ્રેક્ટરના માલિક કમલેશભાઈનું નામ 990898 વાળા નંબર ઉપર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો છો.